જૈનોએ રક્ષાબંધન નહીં મનાવવી જોઈએ, જૈનોએ ભાઈબીજ મનાવવી જોઈએ. રક્ષાબંધન હિન્દુઓનું પર્વ છે, ભાઈબીજ જૈનોનું પર્વ છે. પછી જ્ઞાન પાંચમ, એટલે હું કહું જ્ઞાન પાંચમ અને મૌન અગિયારસ આ બેમાં શું ડિફરન્ટ છે ખબર? જ્ઞાન પાંચમ બધા જ માટે છે, છતાં ભાઈઓ માટે વિશેષ, કારણ કે એના બે પ્રતિક્રમણના ઠેકાણા જ ના હોય. આમાંથી કેટલા ના આવડે? 20 સૂત્ર કેટલા ના આવડે છે? 20 સૂત્ર ઓનલી 20. નૌકારથી હરિયમ ચૈયાણમ બસ 25, 30, 40, 50 વાર્તા પૂરી. અને બહેનોને પૂછીશ તો બધાની આંગળી ઊંચી થઈ જશે. એને બે પ્રતિક્રમણ આવડે, જ્ઞાન પંચમી જેન્ટ્સ માટે અને મૌન અગિયારસ. આ લોકો બિચારા ખુશ થઈ ગયા કે ચલો જ્ઞાન પાંચમમાં તો આપણને યાર. પણ ઘણી વખત હું ફૂકો એટલા માટે ફૂલાવું છું, પછી એમાં ટાંકણી નાખવાની હોય, બધી હવા નીકળી જાય. ટંગ કંટ્રોલ. આ જગતના તમામ સંઘર્ષોના મૂળમાં જો કોઈ હોય તો શું છે? જબાન. જબાન તો લગામ, ધેટ મીન્સ ટંગ કંટ્રોલ. તમે એમ માનો છો શબ્દમાં શું? શબ્દમાં જે તાકાત છે આ દુનિયામાં, શસ્ત્રમાં નથી. જીભ પોતે જ એક શસ્ત્ર છે. જીભ એક એવું શસ્ત્ર છે જેને ક્યારેક કાટ લાગતો જ નથી. કાટ લાગે? ઘરમાં મમ્મીને પૂછજો, કાતર હશે તો એને કરાવી પડે ધાર? કરાવી પડે કે નહીં? સોય બુઠ્ઠી થાય, નીડલ બુઠ્ઠી થઈ જાય કે ના થઈ જાય? એને ફેંકી દેવી પડે. જેટલા શસ્ત્ર હશે એને ધાર કઢાવી પડે. આને ધાર કઢાવી પડે ખરી? ક્યારે કાટ લાગતો જ નથી. તમે જો આંખ બહાર આપી ભગવાન, કાન બહાર આપ્યા, નાક બહાર આપ્યા, કેમ કે એ બધા એટલા જોખમી નથી. હા, જે જોખમી હોય કસાબને ક્યાં મૂકવો પડે? હે, જેલમાં. અને એમાં એને તિહાર જેલમાં જ નાખવો પડે. અને જેલમાં, તિહાર જેલની અંદર જેને નાખે, પાછળ આગળ બાજુ બાજુ શું હોય? ફરતી હોય સિક્યોરિટી. આ 32 દાંત છે ને એની સિક્યોરિટી. અંદર બેઠતા ચૂપચાપ, બહાર નીકળી તો દીખા દુંગા. ખતરનાક શસ્ત્ર છે, એને બહાર કઢાય જ નહીં. ઘણાને તો ક્યારે બોલવું, શું બોલવું, કેટલું બોલવું, આ વિવેક ન હોય. બસ જીભ મળી જાય એટલે બોલ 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 જ કર્યા કરવાનું. શબ્દ શબ્દ તું ક્યાં કરે? શબ્દ કો હાથ ને પાંવ. એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. શબ્દમાં તાકાત. મીઠા શબ્દ બોલો ને તો કેટલાકને મલમપટ્ટા જેવું અસર કરે, અને કડવા શબ્દ બોલો તો ઘા લાગી જાય. આજનું સાયન્સ કે છે જીભના, જીભના ઘા રૂજાય. જીભમાં ચાંદા પડી જાય ને ઘણી વાર, ગઈ ગરમ વસ્તુ ખવાઈ ગઈ તો જીભને ચાંદુ પડી જાય, શરીરમાં ગરમી થઈ ગઈ તો જીભમાં ચાંદા પડી જાય. જીભમાં થયેલા ચાંદા ઘા એ હજી રૂજાય, પણ જીભથી પડેલા ઘા ક્યારે રૂજાતા? અક્કલ રાખો, થોડો કંટ્રોલ રાખો.